अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुह। કેમ છો ફરજંદો સગલા? સગલાને તમક્કુન છે? આજે તમે સગલા ઘણા જ ખુશ હશો. સૂરતુન નાઝિઆત આજે તમે સગલા મુકમ્મલ યાદ કરી લેશો અને હવે ઘણા જ થોડા દિનમાં મુકમ્મલ જુઝ તલાસૂન હિફ્ઝ કરી સનદ બી હાસિલ કરી લેશો. શાબાશ ફરજંદો, શાબાશ. ફરજંદો, આજે આપણે જે આયતો હિફ્ઝ કરીશું એમાં સાઅતનો લફ્ઝ આવ્યો છે. યસઅલૂનકા અનિસ સાઅતિ અય્યાન મુરસાહા. સાઅત યાની કયામતનો દિન. તમને સગલાને કોઈ એવી દુઆ યાદ છે કે જેના અંદર સાઅતનો લફ્ઝ આવતો હોય? સોચો ફરજંદો. બરાબર, મોટા તશાહુદમાં ये लफ्ज़ आयो છે. चलो अपने सगला मिलीने ये फकराओनी तिलावत करिए. وأن الساعة آتية لا ريب فيها وأن الله يبعث من في القبور. أعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يسألونك عن الساعة أيان مرساها. ફરજંદો, આ આયતમાં અલિફ અને ઐન ઘણી જગા આવ્યું છે. અલિફ અને ઐનને અલગ અલગ કલર્સમાં સ્ક્રીન પર તમારા સામે હાઇલાઇટ કરવામાં આવ્યું છે. ये देखीने दोबारा एक बार आयतनी बराबर मोहकम तरीका से तमरीन करिए. يسألونك عن الساعة أيان مرساها فيما أنت من ذكراها. फीमा आ कलेमाह मीम पर जबर छे. मीम पर एक हरकत करता हुआ आयतनी अपने सगला तमरीन करीशू. एना साथे अंत अने म्य ज़िक्राहा आ बेवे कलेमाहमां नून पर इख्फा थशे. सगला फरजंदो अपने साथे तमरीन करिए. فيما أنت من ذكراها إلى ربك منتهاها. मुंतहाहा आ कलेमाहमां नून पर इख्फा थासे. फरजंदो, मुंतहाहा आ कलेमाहमां बे वार हा आवे छे. एने बराबर अक्सल हल्क सी अदा करजो. إلى ربك منتهاها إنما أنت منذر من يخشاها. इन्नमा आ कलेमाहमां नून पर गुन्नानी बे हरकत थासे अने अखीरमा मीमना बाद हरफुल मद अलिफ छे तो एना पर भी मद्दे तबीईनी बे हरकत थશે. इन्नमा अंत मुंज़िरु आ बेवे कलेमातमां नून पर इख्फा थશે. अंत मुंज़िरु मन यख्शाहा आ कलेमाहमां नून बाद हुरूफुल इदगाम मासी या आवे छे. तेसी यहाँ इदगाम बेगुन्नाह थासे. मन यख्शाहा إنما أنت منذر من يخشاها كأنهم يوم يرونها لم يلبثوا إلا عشية أو ضحاها. फरजंदो, आ आयत में दोहा आ कलेमो छे. ये कलेमा में हा अने हा बेवे आवे छे.
ये बेवेને અદા કરવાની શાકિલત તમે સગલા બરાબરથી જાણો છો. ये બેવે હરૂફને બરાબર ઝહેનમાં રાખી દુબારા આ આયતની તમરીન કરીએ. كأنهم يوم يرونها لم يلبثوا إلا عشية أو ضحاها. ફરઝંદો, તમને સગલાને ઘણી અને ઘણી મુબારક થાય. તમે સગલાએ આજે સૂરતુ નાઝિઆત બે તમામ હિફ્ઝ કરી લીધી. તો ચલો ફરઝંદો, હવે આ આખરી આયતોને અલ મુસ્હફુલ મુઅલ્લિમ સી તમરીન કરીને મજબૂત યાદ કરી લઈએ. بسم الله الرحمن الرحيم بسم الله الرحمن الرحيم يسألونك عن الساعة أيان مرساها يسألونك عن الساعة أيان مرساها فيما أنت من ذكراها فيما أنت من ذكراها إلى ربك منتهاها إلى ربك منتهاها إنما أنت منذر من يخشاها إنما أنت منذر من يخشاها كأنهم يوم يرونها لم يلبثوا إلا عشية أو ضحاها كأنهم يوم يرونها لم يلبثوا إلا عشية أو ضحاها